सदानन्दाम्बोधिः स्मितरुचिरपूर्णेन्दुवदन प्रफुल्लाम्बोजन्माच्छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति स हि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराद्नाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी जय श्री हरिकृष्ण महाराजनी जय श्री घनश्याम महाराजनी जय બધાય ભક્તોનેથી જય સ્વામિનારાયણ. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી ધીરજ આખ્યાન ગ્રંથની અંદર કડવું 15 એમાં છેલ્લે એમ કથા લખે છે ધ્રુવજીના આખ્યાન દ્વારા, કે જે નિર્બળ વ્યક્તિ છે એ ભગવાનને રાજી કરવાની જો હૈયામાં હામ કરે તો એને કરવા જેવી નથી. ભગવાનને પામવા એ ઘણી કઠણ વાત છે. સ્વામી કહે છે ધ્રુવના સરખી જેને ટેક ધારવાની ઈચ્છા હોય તો એને ભગવાન મળે. પ્રહલાદ અને ધ્રુવના માર્ગે ચાલવાનું બહુ કષ્ટદાયક છે, પણ એ માર્ગે જે ચાલે એને ભગવાન મળે. હિંમત જોઈને ભગવાન હાજર રહે છે, પણ ભાંગે મને ભક્તિ કરે તો ભગવાન એનાથી દૂર જાય છે. શ્રદ્ધા જોઈએ. સાચાને સોંઘા ગણા નથી મોંઘા થયા મહારાજ. સાચો છે એની માટે ભગવાન બહુ સોંઘા છે, મોંઘા નથી થઈ ગયા. અને ખોટો હોય તો મનુષ્ય આકારે મહારાજ હતા તો પણ એને ન મળ્યા બરાબર છે, અને આજે અર્ચા સ્વરૂપે મહારાજ બિરાજે છે તો પણ એને નથી મળ્યા બરાબર. માટે સ્વામી કે કસરને મૂકીને થાવ ખરા હરિના દાસ, નિષ્કુળા નજીક છે એ દાસ પાસ અવિનાશ. અવિનાશ તો આપણાથી બહુ નજીક છે, જો અનુભવીએ વિચારીએ તો. આવો સ્વામીએ આપણને સદુપદેશ આપ્યો. આગળ કડવું 16 એમાં સ્વામી લખે છે વળી કહું વર્ણવી ધ્રુવની વાત જી શીત ઉષ્ણ સહે છે દિનને રાત જી તેમાં ન થાય કોઈ કાળે કડિયાત જી કરવા હરીને રાજી રડિયાત જી રાજી કરવા મહારાજને સુખ દુઃખ સહે છે શરીરે અડગ ઉબાયગ પગ બર દારી દ્રઢતા મન ધીર. સ્વામી કે હવે ધ્રુવની વાતને હું વર્ણવું છું. ઠંડી અને ગરમીને ધ્રુવજી જંગલની અંદર સહન કરે છે. ક્યારેય પણ એ ઠંડી ગરમી સુખ દુઃખ ભૂખ તરસ એનાથી ક્યારેય પણ અકળાઈ જતા નથી. ક્યારેક ખાવાનું પણ કાંઈ મળતું નથી ત્યારે પણ અકળાતા નથી. વરસાદની ધારાઓ વરસે છે, મુસળધાર વરસાદ થાય છે, એમાં પણ ધ્રુવજી અકળાતા નથી. ગમે એટલી ઠંડી લાગે તો પણ એક રાજકુંવર છે, રાજાના મહેલમાં ઉછરેલો એક નાનો દીકરો છે, ઉંમર પણ 5 વર્ષની અને રાજશાહી ઠાઠ માઠથી ઉછરેલો દીકરો
જ્યારે ગાઢ જંગલની અંદર, ભયાનક જંગલની અંદર બે હાથ ઊંચા કરીને એક પગે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરતો આખું જંગલ ગુંજવા લાગ્યું. જંગલનું પાને પાન પણ ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરતા હોય એવો આખા જંગલની અંદર ધ્રુવજીનો નાદ પ્રસરી ગયો. ધીરે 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 એમ લાગવા માંડ્યું કે જંગલના પ્રાણીઓ અને પક્ષીઓ પણ ભગવાનના નામનો જપ કરતા હોય. ભગવાનના ભક્તનો પ્રભાવ એવો છે કે ત્યાં આગળ હિંસક પ્રાણીઓ હોય ને એ પણ ભગવાનનું ભજન કરવા લાગે. પણ એક માણસ એવો છે ને બે પગવાળો, કે પશુને અસર થાય પણ આને કોઈ અસર ના થાય. માણસ જ એક એવો છે કે જેની ઉપર ભગવાનનો ગમે એવો મોટામાં મોટો હરિભગત કે મોટામાં મોટો સંત મળ્યો હોય ને તો એની પર કોઈ અસર ના થાય. એક મનુષ્ય એવો છે, કારણ કે પશુ પક્ષીઓ ક્યારેય પણ કોઈનો દ્રોહ નથી કરતા, એને જે કુદરતે બાંધ્યું છે ને મર્યાદામાં ચાલે છે. પણ એક મનુષ્ય એક એવો છે, એક તો ડાપનિયો છે, પોતાની બુદ્ધિના ડોળવાળો છે, પોતાની ઉપર અતિ વધારે પડતો વિશ્વાસવાળો છે, પોતે થોડો વધારે શક્તિશાળી હોય એવો ખોટો ભ્રમ હોય છે, જેના કારણે એને ભગવાનના મોટા મોટા મુક્તો મળે છે છતાં પણ એને કોઈ અસર થતી નથી. સ્વયં પુરુષોત્તમ નારાયણ મળે છે તો પણ જેમ રઘુનાથદાસને કોઈ ફાયદો ના થયો, કોઈ શાંતિ ના થઈ, જેમ મુક્તાનંદ સ્વામીથી વૈરાગી બાબાઓને શાંતિ થઈ, એ મુક્તાનંદ સ્વામીથી રઘુનાથદાસને શાંતિ ન થઈ. વૈરાગી બાબા સારા કે રઘુનાથદાસ સારો, રામાનંદ સ્વામીનું ધોત્યું નીચોવીને પાણી પી ગયો તો એને શાંતિ ના થઈ એનાથી, અને ઓલા વૈરાગી બાબા હતા અને મુક્તાનંદ સ્વામીના દર્શન કર્યાને શાંતિ થઈ. ઘણી વખત આવું જ હોય છે. આપણે કોની ભેળા રહ્યા છે એના કરતાં પણ આપણે શું સમજીને રહ્યા છે એ સૌથી અગત્યનું છે. આપણે કોની ભેળા હરીએ ફરીએ ખાઈએ પીએ ને રહીએ છીએ એના કરતાં પણ મને જે મળ્યું છે કેટલું મહાન છે એના વિચાર સહિત જે રહેવું, એના વિચાર સહિત ચાહે લાખો ગાઉ દૂર રહ્યો હોય તો પણ એ નજીક જ છે. અને એવા વિચાર વિના એક વેંત પણ દૂર ન રહ્યો હોય તો એ લાખો ગાઉ દૂર છે. ધ્રુવજીના હૃદયની અંદર ભગવાન પ્રત્યેની અડગ નિષ્ઠા છે. સુખ દુઃખ આવે છે, ગમે તે થાય છે, એક જ લક્ષ્ય છે ભગવાનને રાજી કરવા, ભગવાનને પ્રગટ કરી દઉં, ભગવાનને રાજી કરી દઉં. આ જગતનું એક નાશવંત સુખ મેળવવા પાછળ વ્યક્તિ પડે છે તો એ સુખની પણ જો અતિશય મહેનત કરે તો પ્રાપ્તિ થાય. તો ભગવાન તો શાશ્વત છે, ભગવાન તો દયાળુ છે, કૃપાળુ છે, કોમળ છે, કર્યા કૃત્યને જોવાવાળાને જાણવાવાળા છે એવા મહારાજ. એને રાજી કરવા માટે કોઈ જો ખરો થઈને મંડે ને તો સાચાને સોંઘા ઘના નથી મોઘા થયા મહારાજ. જે કાંઈ ખોટ હશે એ આપણા મુમુક્ષુઓની છે, મહારાજની કોઈ ખોટ નથી. જે કાંઈ કસર હશે એ આપણી શ્રદ્ધા ને વિશ્વાસની છે, શ્રીજી મહારાજમાં કોઈ ખોટ નથી. જે કાંઈ બાકી રહેતું હશે એ આપણી ઉણપો હશે, મહારાજની કોઈ ઉણપ નથી. મહારાજ તો મહારાજ છે, મહારાજ તો મહારાજ જ છે. એને તો હંમેશા આપણે રજ જેટલું કર્યું છે એની સામે અનંત ગણું આપ્યું છે. જોયું નહીં કર્તવ્ય મારું જીવન જાણો છો, તમે બિરુદ તમારું પાડ્યું જીવન જાણો છો. જોયું નહીં કર્તવ્ય અમારું જીવન જાણો છો, તમે બિરુદ તમારું પાડ્યું જીવન જાણો છો. આપણા કર્તવ્ય બાજુ મહારાજે નથી જોયું. આપણે જે થોડુંક સારું કર્યું ને એની સામે મહારાજ આપણને બહુ આપે છે. પણ આ જીવની કસર જ એ છે કે એવા પરમાત્માને રાજી કરવાનું તાન નથી ચડતું. એવા પરમાત્માને રાજી કરવાનું તાન ચડે ને જીવન બદલાઈ જાય,
આપણું વર્તન બદલાઈ જાય, આપણી વાણી, બોલવું, ચાલવું, બેસવું, ઉઠવું બધું બદલાઈ જાય, અંગ બદલાઈ જાય. ભગવાનને રાજી કરવાવાળો હોય દેખાય આવે કે આને ભગવાનને રાજી કરવા છે, ખબર પડી જાય કે આને ભગવાનને રાજી કરવા છે. કોઈ મોટા પુરુષને રાજી કરવાવાળો હોય ખ્યાલ આવી જાય કે આને ભગવાનના મોટા સંતને રાજી કરવા છે. કોઈ સંતો ભક્તોને રાજી કરવાના તાનવાળો હોય એના પગલે પગલે ખબર પડે કે આને રાજી કરવા છે. ધ્રુવજી જેવો નિર્ધાર સ્વામી કે કરો, મહારાજને રાજી કરવા માટે જેમ એક પગે ઊભા ઊભા ધ્રુવજી તપ કરે છે, કમસે કમ આપણે બે પગે ઊભા બે હાથ જોડીને એની ઈચ્છામાં તો જીવીએ. દ્રઢતા બહુ મનની અંદર પાકી કરીને એક પગે ઊભા રહે છે, સુખ દુઃખને સહન કરે છે, અકળાતા નથી. રોજ ગેંડા પાડા અરના સસા સેમર સુરા ગાય, આવે એવા વળી દુઃખ દેવા પણ બીવે નહીં મન માય. ભગવાન પણ પરીક્ષા કરે છે, પશુઓ રોજ ગેંડા પાડા અરના સસા સેમર સુરા ગાય આવા બધાય પશુઓને ધ્રુવજી પાસે મોકલે છે. પશુઓ આવીને મોઢા પોળા કરે, પંજો ઉપાડે, પણ ધ્રુવજી તો બિલકુલ ડગે નહીં. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ એક જ મંત્રનો જપ કરે છે ત્યારે ત્યાંના જંગલી અને હિંસક પ્રાણીઓ પણ એ મંત્રથી અંજાઈ જાય છે. મંત્ર અને મુક્ત બેનાથી જે અંજાઈ ના શકે એનું નામ જ દુષ્ટ છે. જે મંત્રથી અંજાય નહીં, જે મંત્રથી પ્રભાવિત ન થાય અને જે મુક્તથી પ્રભાવિત ન થાય, મંત્ર અને મુક્તના પ્રભાવમાં જે નથી જીવતો એ જ દુષ્ટ અને અસુર છે. મંત્ર અને મુક્તના પ્રભાવમાં જે નથી રહેતો એ જ નરકગામી થાય છે. ગમે એવો પામર હોય, ગમે એવો પતિત હોય, ગમે એવો અધમ હોય, ગમે એવો નિર્બળ હોય, પણ મંત્ર, એક ભગવાનનો મંત્ર અને એક ભગવાનના મુક્ત, બેના પ્રભાવમાં જે જીવતો થઈ ગયો, બેની રેન્જમાં જે જીવતો થઈ ગયો, બેની ગરિમામાં જે જીવતો થઈ ગયો, બેના મહિમામાં જે જીવતો થઈ ગયો, તો એ કરોડ જન્મે કરીને ભગવાનને રાજી કરી શકવાનો હોય એ આ જન્મે કરી શકે છે. મંત્ર અને મુક્ત બેને ક્યારેય ના છોડવા, બેને પ્રાણ જેવા કરી દેવા. ભગવાનનો મંત્ર સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ, અને મહારાજના મુક્ત બેને પોતાના પ્રાણની જગ્યાએ ગોઠવી દેવાના, એ ક્યારેય ન છૂટે. મંત્ર અને મુક્ત વિના એક પળ આપણી ના જાય. કાં તો આપણે મંત્રમય હોઈએ, કાં તો આપણે મુક્તમય હોઈએ. કાં તો આપણા શ્વાસ મંત્રમય થવા જોઈએ, અને મંત્રમય ન થઈ શકે તો મુક્તના મહિમામય થવા જોઈએ, મુક્તની ગરિમા વિચારવાવાળા થવા જોઈએ, મુક્તનો સંગ મળ્યો છે એના અહોભાવવાળા થવા જોઈએ. આ બેમાંથી એકમાં જે જીવતો થયો એની સાધના સતત ચાલુ જ છે, ભલે એ માળા લઈને બેઠેલો દેખાય કે ન દેખાય, ભલે એ કદાચ ભગવાનની મૂર્તિ સામું જોઈ રહેલો દેખાય કે ન દેખાય, પણ એનો મોક્ષનો માર્ગ કપાય છે. કાં તો મંત્ર જપ ચાલુ હોવો જોઈએ, એટલે કે મંત્રના પ્રભાવમાં હોવા જોઈએ, કાં કોઈ મુક્તના પ્રભાવમાં હોવા જોઈએ, બેમાંથી એક, અને બે સાથે રહી શકે તો ઘણું સારું. પણ જીવન મંત્ર અને મુક્તના પ્રભાવમાં જ અંતિમ શ્વાસ સુધી જીવવું. મંત્ર છૂટી જશે અને મુક્તના પ્રભાવમાં હોઈશું તોય પ્રોબ્લેમ નહીં થાય. મુક્તના પ્રભાવમાં હોઈશું મંત્ર છૂટી જશે તોય પ્રોબ્લેમ નથી. કદાચ મુક્તનો પ્રભાવ ક્યારેક છૂટી ગયો, પણ જો મંત્રના પ્રભાવમાં હોઈશું તો પણ પ્રોબ્લેમ નહીં થાય. કારણ કે જીવનું ક્યારે કઈ જગ્યાએ કેવી રીતના પ્રભાવમાં હોય નક્કી નથી, પણ આ બેના પ્રભાવમાં, કારણ કે મંત્ર એ સ્વયં મહારાજ છે, મુક્ત છે એમાં સ્વયં મહારાજ રહેલા છે. માટે બેના પ્રભાવમાં જીવતું શીખવું, બેના પ્રભાવમાં રહેવું, બેના દબાણમાં રહેવું, બેના ભારમાં રહેવું, બેને શ્વાસ તરીકે રાખવા, બેના સહથવારે રહેવું, બેને ભેગા રાખવા, તો બહુ જીવન જીવવાની મજા આવે. જંગલમાં બેઠા હોઈએ, એકલા બેઠા હોઈએ, તો આ બેનો જો આ બેના પ્રભાવમાં હોઈએ ને તો એવું લાગે લાખો માણસથી વીટાઈને બેઠો છું. શ્રીજી મહારાજે જે લોયાના દસમામાં જ્ઞાનીનું લક્ષણ કીધું ને એનો અનુભવ થાય. જંગલની અંદર
બેઠો છે એકલો, પણ લાગે લાખો માણસથી વિટાઈને બેઠો છું. અને લાખો માણસથી વિટાઈને બેઠા હોય તો એમ લાગે હું જંગલમાં બેઠો છું. ધ્રુવજીની જેમ જંગલમાં જવાની જરૂર નથી, પરંતુ જે શ્રીજી મહારાજનો અભિપ્રાય લોયાના દસમામાં છે કે લાખો માણસથી વિટાઈને બેઠો હોય તો જંગલમાં બેઠો છે, એવું તપ કરવાની, એવું ભજન કરવાની, એવા મંત્રને મુક્તના પ્રભાવમાં જીવવાની જરૂર છે. રોજ ગેંડાને પાડા બધાએ બીવડાવવા આવે, પણ મંત્રના પ્રભાવની અંદર પશુઓ આવી જાય છે. ધ્રુવજીના 5 વર્ષના પ્રભાવમાં પશુઓ આવી ગયા, ધ્રુવજી જેવા ભક્ત હૃદયના પ્રભાવમાં પશુઓ આવી ગયા, પરંતુ સુરુચિ ના આવી. સુરુચિ ધ્રુવજીના પ્રભાવમાં ન આવી, પશુઓ આવી ગયા. આવું થાય છે. ગૃજ્ય ગીધ ચીલ ચીબરી કાક કરો રે સુગરી કપોત, ભ્રમર તમર બોલે ટીડડા, ઠામ ઠામ ડમકે ખદ્યોત. ગીધ સમડી ભયાનક અવાજ કરતું એક પક્ષી, કરૂરી ભમરા તમર ટીડરા આ બધાય, પછી પેલા આગિયા, આ બધુંય ત્યાં ફરતું હોય છે જંગલની અંદર. તો શું હોય, અહીં આગળ તમે અમેરિકાની અંદર તમારા યાર્ડમાં નીકળો તો એ કેટલા પ્રકારના મળે જીવડા, તો જંગલની અંદર તો કેવું હોય. અહીં અમેરિકામાં જ એક ભાઈને પાછળ લોન કટિંગ કરતા હતા ને એની અંદર એક નાનું અમથું જીવડું ક્યાંકથી કરડ્યું. હવે ઇન્ડિયાના એટલે એને વિચાર્યું કે આમાં શું, પણ એવું ઝેરી હતું. 2 કે 3 દિવસ થયા એનું ઝેર એટલું બધું વ્યાપી ગયું, હોસ્પિટલ લઈ ગયા તો પણ રહી ના શક્યા. આટલું જ જીવડું પોતાના યાર્ડની અંદર પાછળ સાફ સફાઈ કરતા આવી દશા થઈ. તો જંગલની અંદર કેવા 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 હોય ત્યાં જંગલી બધું, કેવા ઝેરી જંતુ જનાવર આદિક હોય, કેવા હિંસક પ્રાણીઓ હોય, એની વચ્ચે ધ્રુવજી એક પગે તપ કરે છે. એક એક થી અધિક પાપી પાડે ભજન માં ભંગ, તોય ધ્રુવજી નથી ધ્રુજતા, ધરી ધીરજ કરી દ્રઢ અંગ. એક એક થી અધિક પાપી બધાય ધ્રુવજીના ભજનમાં ભંગ પાડવા માટે આવે છે, પણ ધ્રુવજી બિલકુલ ડરતા નથી, ધ્રુજતા પણ નથી, ધીરજવાળા છે. ભગવાનનો ભક્ત ધીરજવાળો જોઈએ. વાત વાતમાં ધ્રુજી જાય, વાત વાતમાં ચલાયમાન થઈ જાય, વાત વાતમાં વેગીલો થઈ જાય, વાત વાતમાં વિહવળ થઈ જાય, એ ભગવાનનો ભક્ત ન હોય. ભગવાનનો ભક્ત તો સાગર જેવો ગંભીર હોય, અતિશય ઊંડો હોય, અતિશય ઊંડો હોય, અતિશય શાંત હોય. સાગર જેમ કિનારા વિના પોતે અતિ બળિયો હોવા છતાં પણ કિનારાઓ સાગરને નથી હોતા, તો પણ સાગરને મર્યાદાઓ હોય છે, એમ ભગવાનનો ભક્ત મર્યાદાવાળો હોય, શક્તિશાળી હોય પણ મર્યાદાવાળો હોય, ભક્તિભાવવાળો હોય, જ્ઞાનમાં અતિશય ઊંડો હોય. ભગવાનની મૂર્તિમાં જેમ પેલો દરિયાના મોજા ઉછળે છે, એમ ભગવાનનો ભક્ત ભગવાનની મૂર્તિમાં ઉછળતો હોય, એની અંદર આનંદ કિલ્લોલ કરતો હોય, આવો ભગવાનનો ભક્ત હોય. વગર કિનારાઓએ પણ સ્થિર રહીને એને ખબર હોય કે આ જગ્યાએ મારે અટકી જ જવાનું છે. નદીઓના કિનારાઓ છે, સાગરના કિનારાઓ નથી. નદીના વહેણ બહુ ફિક્સ હોય, એ જ્યારે બહુ વરસાદ પડે ને તો જ એમાં પૂર આવે ને ઉપર આવે, નહીં તો એનો વહેણ ને એનો રસ્તો આમ ઊંડાણવાળો જોઈએ, એમ એ હાલી જાય એના રસ્તે. દરિયાને કોઈ સપાટીએ પારીઓ નથી બાંધી. દરિયો તો આમ છે, આમ સેજ થાય ને આમ જ સેજ થાય. દરિયાદેવને એમ થાય હાલો થોડું આજે વધારે જમાઈ ગયું છે, થોડું વોકિંગ કરી આવું, 10 માઇલ ચાલી આવું, તો શું થાય, હાહાકાર મચાવી દે. આટલું ખાલી ચાલવા જવું છે તોય પ્રોબ્લેમ થઈ જાય. એમને કહેવાય તમારે વોકિંગ તમારા ઘરમાં જ કરવું, બહાર નીકળવું નહીં, બહાર ના નીકળતા વોકિંગ કરવા માટે. ધીર છે, ગંભીર છે, શક્તિશાળી છે, છતાં પણ રહ્યો છે. એમ ભગવાનનો ભક્ત એવો હોય, ડગે નહીં, વિહવળ ના થઈ જાય, ધીર ગંભીર હોય. ધ્રુવજી એવા છે, ધ્રુજતા પણ નથી,
ખાનપાનની ખબર નથી, નથી કરતા નિંદ્રા નયને, ભજે છે ભગવાનને વારંવાર વયને. ખાન અને પાનની ધ્રુજીને ખબર નથી, ઊંઘની પણ ધ્રુજીને ખબર નથી. ભગવાનનો ભક્ત તો આવો એક દિવસ થાય છે. આવા થયા ના હોય તો ખાલી આ રસ્તે હાલવા નહીં માંડવાનું કે હવે ખાવું પીવું નથી ને હવે ઊંઘવું નથી. 10 દિવસમાં બીમાર થઈ જાય ને કોકને આપણી સેવા કરવી પડે. આ તો સહેજે એવી સ્થિતિ થઈ જાય છે. ખાવા પીવાનું ભાન ના રહે, ઊંઘવાની પણ ઈચ્છા ના થાય, ભગવાનમાં જ પ્રીતિ થાય. આપણે તો કલાક ઊંઘ ઓછી થઈ હોય ને તો આખો દિવસ આમથી આમ આડોટીએ, ઘારું આજે તો ઊંઘ પૂરી ના થઈ, ખબર નહીં હારી ઊંઘ પૂરી નથી થઈ. બપોરે હોઈ જઈશું કે રાતે હોઈ જઈશું, ક્યારે સુઈ જઈશું? આપણને તો ઊંઘનોય કેટલો લોભ. ઊંઘ ના આવતી હોય, બિલકુલ ફ્રેશ હોઈએ તો પણ વસવસો કયો રહી જાય કે આજે ઊંઘાયું, બહુ જ ઓછું ઊંઘાયું છે. આજે આયુર્વેદ પ્રમાણે કીધું છે કે આટલા આટલા કલાક ઊંઘવું, નહીં તો તમારી એટલી ગેપ જો રહી જાય તો કહે છે પાછલા જીવનમાં નડે. એ આખો આયુર્વેદનો વિષય છે, આ તો આખો ભગવાનને રાજી કરવાનો વિષય છે, તપનો વિષય છે. બે વિષયને નોખા રાખવા પડે, બેને ભેગા કરીએ તો સમન્વય થાય નહીં. પછી કે આ પ્રમાણે ખાવું, આ પ્રમાણે પીવું, ઘણા ડાયટ કરતા હોય તો એટલું સરસ એનું આયોજન હોય, આટલું ફૂડ આટલા વાગે, આટલું ફૂડ આટલા વાગે, આટલું ફૂડ આટલા વાગે, બહુ સારું કહેવાય. શરીર માટે આટલું બધું જો કરે, આત્મા માટે જીવ, એવું કોઈ ફૂડ, એવો કોઈ ટાઈમ કોઈ નક્કી નહીં. આટલો ટાઈમ આ, આટલો ટાઈમ આ, આટલો ટાઈમ આ, આટલો ટાઈમ કીર્તન, આટલો ટાઈમ કથા, આટલો ટાઈમ વચનામૃત, આટલો ટાઈમ સ્વામીની વાતો, આટલો ટાઈમ નિષ્કુળાંત કાવ્ય, આટલો ટાઈમ ભક્ત ચિંતામણી, આટલો ટાઈમ ધ્યાન, આવું કોઈ આયોજન નહીં. પણ ડાયટ માટેનું આખું આયોજન હોય, એનું સ્પેશિયલ ભોજન, એના સ્પેશિયલ ક્લાસ, એની માટેના સ્પેશિયલ આખું એ હોય છે. ગરીબ ભગતને ત્યાં ગયા, ફ્રીજની અંદર બધું મૂકેલા, ડે વાઇઝ બધું. આ શું છે? તો કે અમારે ઘરે બધા ડાયટ કરે છે, એ ડાયટ પ્રમાણે જ ભોજન કરવાનું. મેં કહ્યું અમારો પ્રસાદ? તો કે એક એક દાણો મૂકી દેજો બધામાં. તમારો પ્રસાદ હોય એક દાણો મૂકજો, અમારે તો એ અમારું છે એ જ જોશે. એ પ્રમાણે જ અમારે એ જે દિવસ પ્રમાણે હોય ને એ પ્રમાણે જ આટલા ફણગાવેલા મગ ને એમાં આટલું સલાડ, એટલે એ પ્રમાણે પછી બપોર પછી આ પ્રકારનું આ ને આ પ્રકારનું આ, આવી રીતનું હોય. આખો મેં તો ઇતિહાસ જાણ્યો ને ત્યારે મને એમ થયું, ઓહો હો હો, ડાયટ માટે આટલું આયોજન, એની માટેની આટલી તકેદારી. ભગવાનને સાધુનો પ્રસાદ મળે તો એ કણિકો જોઈએ, એથી વધારે ના જોઈએ. આટલું બધું ડાયટ, અને આપણે લાડુ, ગોળ ઘીને લાડુ, એવું છે. હવે આપણે ક્યાં ડાયટ આડું આવે? આપણે તો સ્વામિના નામે જે જમીએ એ ડાયટ. પણ આવું ડાયટ બહુ સારું છે, હું એવું નથી કહેતો કે આવું ના કરવું જોઈએ. શરીર માટે આજના યુગ પ્રમાણે બધા કરતા હોય ખોટું બિલકુલ નથી. પણ મને એની સામે એક પ્રશ્ન ચોક્કસ થાય કે જેટલું આયોજન આ ડાયટ માટે અને શરીર માટે વ્યક્તિ કરે છે, એમાંનું કરોડમાં ભાગનું આત્મા માટે આયોજન નથી કરતો હોતો, ત્યારે દુઃખ એનું થાય છે. કે આનું આયોજન કરવા માટે આટલા એક્યુરેટ રહે છે, એટલે વ્યક્તિને એક્યુરેટ રહેતા તો આવડે જ છે, પરંતુ ભૌતિકવાદમાં શરીર માટે, દેહ માટે, નાશવંત દુનિયા માટે એક્યુરેટ રહે છે. જે એક્યુરેટ અને શાશ્વત ધામ છે, જેના માટે એક્યુરેટ સદંતર રહેવાનું છે, એની માટે એક્યુરેટ નથી. શરીરને ડાયટ કરાવીને એને સરસ બનાવવું છે, પણ એનું તો નક્કી નથી. આપણા બાઉલ મૂકેલા હોય 10 દિવસના કે આ 10 દિવસે આટલું આટલું જમીન ડાયટ કરવાનું છે, પરંતુ એવું પણ બને કે બીજો કે ત્રીજો દિવસ થાય, આપણે જતા રહીએ ને વાડકાઓ ફ્રીજમાં પડ્યા રહે. બની શકે છે, થઈ શકે છે, પરંતુ એ જે આપણે અચાનક જતા રહેવાના છે એના માટેનું કોઈ આયોજન ન હોય, એના માટેનું જો કોઈ એટલું ખેંચાણ ન હોય, જેટલું ઓલાનું છે એટલું ઓલાનું ના હોય, તો એ ખોટું કહેવાય. ધ્રુવજીના જીવનમાંથી દરેક મુમુક્ષુ પહેલાં પહેલું નક્કી કરે, ધીરજ રાખીને ભગવાનના માર્ગે પોતાનો એક પ્લાન બનાવે, ટેબલ પ્લાન્ટ. ધંધા માટે ટેબલ પ્લાન બનાવીએ છીએ,
કોઈ આયોજન કરવું હોય તો એની માટે ટેબલ પ્લાન કરીએ છીએ, એક યાત્રા કરવી હોય તો એની માટે ટેબલ પ્લાન કરીએ છીએ, મોક્ષની યાત્રા, મુક્ત પદવીની યાત્રા, અનાદિ મુક્તની પંક્તિની યાત્રા, અક્ષરધામની યાત્રા, એની માટેનું પણ કોઈક આયોજન જોઈએ. અત્યારે માનસરોવરની યાત્રાએ જવાનું હોય, વોકિંગ કરતા હશે, ડાયટ કરતા હશે, સંકલ્પો કરતા હશે, આવી રીતે પરિક્રમા કરીશું, આવી રીતે આ કરીશું, આવી રીતે ઠંડી હશે તો આ કરશું, આ કરશું, આપણે વિચારીએ છીએ બધાએ, અમે ને તમે બધાએ. સારી વાત છે, ખોટી વાત નથી, બંધ નથી કરવાનું, બરાબર કરવું, પણ એની સામે એ પણ વિચારવાનું છે કે અક્ષરધામની યાત્રા માટેનો આપણો વિચાર કેટલો, અથવા અક્ષરધામની યાત્રા માટેનું આપણું આયોજન કેટલું, એ પણ આપણે વિચારવાનું છે. એને જો નહીં વિચારેલું હોય, એના માટેનો પ્લાનિંગ કે મહારાજ આવશે, મહારાજ જ્યારે આવશે ત્યારે હું બધું જ આ બધું અચાનક કંઈક કરતો હોઈશ તો પણ પડતું મૂકી દઈશ, બસ મહારાજ તમારી ભેગા આવવું છે. એ વખતે હું આ કરતો હોઈશ તોય પડતો મૂકીશ, આ કરતો હોઈશ તોય પડતું મૂકીશ, આવું હશે તોય પડતું મૂકીશ, બસ મહારાજની ભેગા, મહારાજના અખંડ મૂર્તિના સુખની અંદર ડૂબવા માટે મહારાજની ભેગા ચાલ્યો જઈશ. એની માટેનું આ આયોજન, આ આયોજન, આ આયોજન, આ આયોજન, આ આયોજન, આવું કરતો રહીશ. થોડી વાર અલિપ્ત થવું, આ પરિવારથી, આ સંસારથી અલિપ્ત થવું, ને જોઉં તો ખરો, જે દિવસ છૂટું પડવાનું થાય તે દિવસ છૂટો પડી શકીશ કે નહીં. આપણે ટ્રેકિંગ કરવાનું હોય, પહાડ ઉપર ચડવાનું હોય, તેની પ્રેક્ટિસ અત્યારથી કરીએ છીએ. પરિક્રમા કરવાની હોય, પ્રેક્ટિસ અત્યારથી કરીએ છીએ. વિચારીએ છીએ આટલા કિલોમીટર મારાથી ચલાશે કે નહીં, આટલી ઊંચાઈ ઉપર મારાથી જવાશે કે નહીં, એનું એક આયોજન છે. તો મોક્ષના માર્ગની અંદર પણ અતિ ઊંચાઈ ઉપર જવાનું છે, અતિ ઊંચાઈ ઉપર. કઈ ઊંચાઈ? ઊંચાઈ એ છે ક્ષર અક્ષર અરુ અક્ષર પર કી સબહી સમજ ઉરલાવે. ક્ષર નાસવંત દુનિયા, અક્ષર મુક્તોની દુનિયા. ક્ષર અક્ષર અરુ અક્ષર પર, અક્ષરની પર, પુરુષોત્તમ નારાયણની બધી જ સમજણ આવે, એ ઊંચાઈ સુધી જવાનું છે. અને એ ઊંચાઈ સુધી પહોંચવા માટે અક્ષર ભાવે પુરુષોત્તમ નારાયણની ઉપાસના કરીને પુરુષોત્તમની મૂર્તિમાં જોડાવાનું છે. એટલી ઊંચાઈ ઉપર જવા માટે, એટલી ઊંચાઈ ઉપર જવા માટે કેટલી તૈયારીઓ કરવી પડે, એટલી ઊંચાઈ ઉપર જવા માટેનું કેટલું આયોજન કરવું પડે, એનો કેવો ટેબલ પ્લાન કરવો પડે, પણ એના માટેનો કોઈ પ્લાન મળે નહીં, બસ ચાલ્યા જઈએ છે, કોઈ ટેબલ પ્લાન નહીં. તો જ્યાં પહોંચવું જોઈએ ત્યાં ન પણ પહોંચાય, અથવા તો એ પહોંચવામાં થોડી ઘણી વાર લાગે એવું પણ થાય. માટે ધ્રુવજીની જેમ મંડવું, ભગવાનને ભજન કરવા માટે કાંઈ ટેબલ પ્લાન કરવા, પોતાની વાસનાઓને ને ઈચ્છાઓને ઓળખવી, ભગવાનને સંતનો આશરો કર્યો છે, આશરે કરીને, આશરાના બળે કરીને તરી જવાય છે, વાત સાચી છે, પરંતુ પોતાની વાસનાને ઓળખવી તો પડશે ને, પોતે કેટલી જગ્યાએ મને બંધન થયું છે ને જાણવું તો પડશે ને, હજુ ભગવાન મને લેવા આવી જાય અથવા મોટા સાધુ લેવા આવી જાય તો કઈ જગ્યાએ મને હજુ રાગાત્મક ઈચ્છાઓ રહી છે એને ઓળખવી પડશે ને. ગોપાળાન સ્વામી તો અવ્યક્ત રાગને ઓળખવાની વાત કરે છે, અવ્યક્ત રાગ અતિ ઝીણી વાર્તા છે સ્વામીની, તો અતિ ઝીણી વાતો. સ્થૂળ ભાવના રાગોને ઓળખી શકે, એમાંથી નિવૃત્ત થાય ત્યારે અવ્યક્ત રાગો પછી ઓળખાય. એ દુનિયા તો આખી નોખી જ છે અવ્યક્ત રાગોની, કારણ કે એ તો 60,000 વર્ષે સૌભરીને એક જ વાર સંકલ્પ થયો, આ માછલો માછલી રમ્યા એવું મને ક્યારે થાય, એને અવ્યક્ત રાગ કહેવાય. આવી અવ્યક્ત રાગોની દુનિયા એટલી ઊંડી હોય છે કે 60,000 વર્ષે પ્રગટ થાય, એને ન્યા સુધી પહોંચવું, ઓળખવું એ જ કામ છે. પણ વ્યક્ત રાગોને તો ઓળખીએ, જે દેખાતા છે એને તો કાપીએ કે આમાં મને રાગ છે, કેવી રીતે કાપું, કયો ટેબલ પ્લાન કરું, આગે આને કપાઈ જાય એવું આયોજન આપણે કરવાની જરૂર છે. ધ્રુવજીની જેમ જંગલમાં જવાનું જરૂર નથી, પણ ધ્રુવજીની જેમ ભગવાનને રાજી કરવાનો સંકલ્પ કરવાની ચોક્કસ જરૂર છે, અતિશય રાજી કરવાનો. ખાનપાનની ધ્રુવજીને ખબર નથી, નિંદ્રા નહીં ને આવતી નથી, ભજે છે ભગવાનને વારંવાર,
ઊંઘ ક્યાંથી આવે, ક્યાંથી ઊંઘ આવે? જેને સવારની અંદર 1 કરોડ રૂપિયાની લોટરી લાગી હોય, સવારના 7 વાગે લોટરી લેવા માટે જવાનું હોય, પૈસા લેવા જવાનું હોય, અને પોતાના ઘરથી 3 કલાક દૂર એ જગ્યા હોય, રાત્રે ઓલાને ઊંઘ આવે ખરી? ક્યારે સવાર પડે ને ગાડી લઈને નીકળીએ, ક્યારે સવાર પડે ને ગાડી લઈને નીકળીએ, ઊંઘ જ ના આવે. પડખા ફરે તોય એમ લાગે કાલ સવાર જે કરોડ આપશે એને કેવી રીતે લેશું, કઈ બેગ લઈ જઈશું, કઈ ગાડી લઈ જઈશું, કેટલા જણને લઈ જઈશું, કેટલાને કેવું છે. એક જ સંકલ્પમાં ઊંઘ ના આવે. અરે 10 દિવસ પહેલાંની લોટરી જાહેર થઈ ગઈ તો 10 દિવસથી ઊંઘ ના આવે. તો જેને અક્ષરધામની જે વાટ જોતો હોય, ભગવાનની મૂર્તિના એ મુક્તો જે બેઠા છે પંક્તિની જે વાટ જોતો હોય, એને ઊંઘ કેમ આવે? એને તો એમ થાય ક્યારે મહારાજ આવે, ક્યારે મહારાજ આવે, ક્યારે મહારાજ આવે. અને આપણે તો સુખેથી ગોદડું હટતું નથી, ગોદડાને હલાવવું પડે કે ભાઈ ઊભો થા, હવે ઊભો થા, તું એમ કહેવું પડે. આટલો ફેર છે હજુ ધ્રુવજીને આપણી અંદર. આપણે જ્યારે આવા બધા થાશું, આપણે મહેનત કરશું તો થાશું, તો થશે તો ખરું. જગત કરતાં તો નોખા પડી ગયા છે. જગત તો એ તમારે 12, 1 ને 4, એક ભાઈને ફોન કર્યો 4 વાગે તો હજુ બોલો સ્વામી. બોલો સ્વામી એટલે બીમાર થઈ ગયા છો? ના ના, કે હજુ તો સૂતો છું. એટલે સાંજના 4 વાગ્યા પણ ભલા, બપોર કેટલા વાગે સુઈ ગયા હતા? બપોર નહીં, રાતે 2 વાગે સુઈ ગયો હતો. રાતના 2 થી બીજે દિવસના 4. મેં કીધું આ ઓસ્ટ્રેલિયાના કુવાલાનો જન્મ આવ્યો કે શું? આને ગયો જન્મ કુવાલાનો હોય, એ કુવાલા એવું છે 18 કલાક ઊંઘે, 3-4 કલાક જ જાગે, ખાતા ખાતા હોઈ જાય, ઘાસ મોઢામાં હોય ને ખાતા ખાતા હોઈ જાય. મેં કીધું આ કદાચ પૂર્વજન્મના હોય આવું. બાકી આટલી બધી ઊંઘ તો કેવી રીતે આવે? રાતનો 2નો હૂતો હોય તો બીજે દિવસના 4 વાગ્યા સુધી હૂતો જ રહે. હજુ તો મેં કીધું ક્યારે નાસો દોશો, તો કે હજુ 2-3 કલાક પછી, એટલે સાંજે સંધ્યાકાળે બીજે દિવસના તો એ નાવા જાય, ફરી પાછો 2 વાગે ઊંઘી જાય ને ફરી પાછો એમ જ ઉઠતો હોય ને, જો નિવૃત્ત થઈ જાય, નવરો થઈ જાય, તો આમ જ એની દુનિયા જાય ને. હવે ભગવાનને રાજી ક્યારે કરે? એના કરતાં તો આપણને ભગવાને બહાર કાઢી લીધા છે, પણ હજુ પણ સાચી તાલા વેલી આપણા આત્મામાં કથા વાર્તા સત્સંગ આવા મોટા સાધુએ લખેલા ગ્રંથો એને વાંચીને જગાડવાની જરૂર છે. ખાનપાનની રુચિ, ઊંઘવાની રુચિ, સારા કપડાઓની રુચિ, સારી સારી જગ્યાઓએ ફરવાની રુચિ, સારું સારું જોવાની રુચિ, આ બધી રુચિ એ ભગવાનની અંદર હજુ એટલી અરુચિ છે. જેટલી બીજે રુચિ છે એટલી ભગવાનમાં અરુચિ છે. ભલે આપણે ભગવાનના ભક્ત કહેવાતા હોઈએ, પણ પોતાની જાતને એટલી ના છેતરી દેવી કે આપણે પોતાની જાતને એવું માની બેસે કે બહુ પાકો ભગત થઈ ગયો છું. ભલે કદાચ આપણે 2 ધર્મ નિયમ પાડતા હોય ને બધાએ આપણને કહેતા હોય કે ના તમે બહુ પાકા ભગત છો, ભલે બધા કહેતા, પણ આપણે જોઈ લેવાનું કે મારી રુચિ કેવી છે, સારી છે. આપણે અમુક ધર્મ નિયમ પાડતા હોય તો આપણી રુચિ સારી કહેવાય, ભગવાનને રાજી કરવાની કહેવાય, ખોટી નથી. પણ 100% ભગવાનને જ રાજી કરવાની રુચિ એ થઈ છે કે નહીં, એમાં પોતાની જાતની સાથે છેતરપિંડી ક્યારેય કોઈ મુમુક્ષુએ ન કરવી જોઈએ. બીજાના તરફથી મળતા વખાણ, બીજાના તરફથી મળતી સ્તુતિ, બીજાના તરફથી મળતો એનો મહિમાયુક્ત ભાવ, એને જોતા આપણે આપણી જાતને ગાફલ ન બનાવી દેવી જોઈએ, આપણે ગાફલ ન થઈ જવું જોઈએ. 2 જણને કદાચ આપણે ધર્મ નિયમ પાડતા હોય એનાથી 2ને બળ મળી ગયું હોય, આપણે કોઈને ભગવાનની 2 વાત કરીને એને બળ મળી ગયું હોય, તો પણ પોતાની જાતની સાથે છેતરપિંડી ન કરવી જોઈએ કે ના હવે મને કંઈ વાંધો નથી, હું તો હવે ભગવાનને રાજી કરવાવાળો થઈ ગયો છું. બરાબર ગ્રાફ કાઢવો, ખરેખર ભગવાનને રાજી કરવા છે મારે? તો ભગવાનને રાજી કરવા છે તો પછી આ ખાવાની રુચિ કેમ થઈ? આ પ્રકારનું આવું આ જગ્યાએ આવી રુચિ કેમ થઈ? જો ભગવાનને રાજી કરવા છે તો અહીં માનની રુચિ કેમ થઈ? સન્માનની રુચિ કેમ થઈ? અહીં મારું અપમાન થયું એવો સંકલ્પ કેમ થયો? ભગવાનને જ રાજી કરવા છે તો મને આ જગ્યાએ અહીં આગળ આ પ્રકારનું હોય તો ગમે ને આ પ્રકારનું હોય તો ના ગમે, આવું કેમ થયું? મને ભગવાનની જ રુચિ જો છે
તો મને એવું કેમ છે કે મને આ પ્રકારનો પદાર્થ મળે તો હું રાજી, ના મળે તો મને ના ગમે? આવું કેમ થાય છે? મારા મનનું ધાર્યું થાય તો મને મજા આવે, નહીં તો ના મજા આવે? આવું કેમ થાય છે? આવા બધા પ્રશ્નો, પ્રશ્ન પેપર પોતે પોતાનું કાઢવું જોઈએ. પોતે પોતાની જાતને પૂછવી જોઈએ કે હે જાત, તું કેટલી કુજાત મટીને હવે ભગવાનની જાતે યુક્ત થઈ છો? એમ પોતાની જાતને મુમુક્ષુએ પ્રશ્નપત્ર પોતે જ કાઢીને પૂછવું જોઈએ. અને પોતે કાઢીને પૂછે ને તો એને કંઈક થોડી ઘણી ખબર પડે, નહીં તો ગબર ગણને કાંઈ ખબર પડે નહીં. જિંદગી જીતી રહે તોય ખબર ના પડે. શ્વાસો શ્વાસે સમરે સુખદાય શ્રી ઘનશ્યામ, પડ એક પામતા નથી એહ ભજનથી વિરામ. ધ્રુવજી શ્વાસો શ્વાસ ભગવાનના મંત્રનો જપ કરે છે, ભજન કરે છે, એમાંથી વિરામ પામતા જ નથી. ભગવાનનો ભક્ત એ જ છે જેને ભગવાનના ભજનમાં વિરામ ક્યારેય ગમતો નથી. જેને ભગવાનના ભજનમાં વિરામ ગમે છે, જેને ભગવાનના ભજનમાં અલ્પવિરામ મૂકવું ગમે છે, ત્યાં સુધી એ ભગવાનના માર્ગે ચાલેલો પ્રાકૃત ભક્ત છે, ભગવાનનો યથાર્થ ભક્ત નથી. એને તો એમાં જ મજા આવે. તમે જુઓ, ઘણા લોકો જોબ કરે છે, પછી જોબ કરેલી હોય પછી 65 વર્ષે રિટાયર થાય. અહીં અમેરિકામાં બહુ મળે છે એવા 65 વર્ષે રિટાયર થાય, પછી 70 વર્ષના થયા હોય ને તોય જોબ કરવા જાય. એટલે સંતો ગયા હોય તો પૂછે કે હવે દીકરાઓ બધા સેટ થઈ ગયા છે તમારે ને બધું સરસ છે, તો તમારે હવે જોબ કરવાની શી જરૂર છે? તમારે પૈસાની તો જરૂર છે નહીં. તો કહેવાય ને ટાઈમ જાય કેમ સ્વામી? બધો બોલો, શું નથી જતો? ટાઈમ નથી જતો. એના માટે જોબ કરવી પડે. અને પેલું શું કે સવારથી અમે હાં સુધી આ બધું કરેલું હોય ને, એટલે પછી હવે ઘેર બેસવાનું થાય તો કંટાળો આવે. 75 વર્ષ 80 વર્ષ સુધી ભગવાને શરીર ચાલતું રાખ્યું, તો એ શરીરનો ઉપયોગ શું, કેવી રીતે સવારથી સાંજનો ટાઈમ પાસ થાય? એના માટે જોબ કરવી પડે તો જોબ કરવાની, એની માટે જે કરવું પડે કરવાનું, પણ ટાઈમ પાસ કેવી રીતે થાય એ કરવાનું. અને ભગવાનનો ભક્ત છે ને, એને એમ થાય ભગવાને મને નિવૃત્તિ આપી, હવે તો બસ શાસ્ત્રોનો અભ્યાસ, ભગવાનના સંતોની કથા વાર્તા, ભગવાનની મૂર્તિનું ધ્યાન કરીને આત્માને સંપૂર્ણ પરમાત્મામય કરી દેવો છે. આટલો ફેર હોય છે. ઓલાને ટાઈમ પાસ કરવા માટે એની એ પ્રવૃત્તિ કરવી પડે, જે જોબ છોડી દીધી છે ને એવી પ્રવૃત્તિ કર્યા જ કરવી પડે, નહીં તો ટાઈમ ના જાય એનો, ટાઈમ જતો નથી. અને ઓલા ભગવાનના ભગતને એમ થાય છે, અરે પ્રભુ, આ ક્યાં મને સંસારનું લારું આપ્યું હતું? 65 વર્ષ તો આમાં નામાં ગયા, હવે 10-15 વર્ષ જે તમે આપ્યા છે ને, એમાં તનતોડ મહેનત કરીને તમને રાજી કરવા છે. એને પૂછો, ભાઈ ટાઈમ છે? અરે ભાઈ, ક્યાંથી હોય, આ 65 વર્ષ તો આમાં નીકળી ગયા સંસારમાં, હવે 10-15 વર્ષ જે બોનસના હશે એમાં તો ભગવાન ભજી લો, મારી પાસે તો ટાઈમ જ નથી. એની પાસે ટાઈમ ના હોય ભગવાન ભજવામાંથી. અને ઓલાને ટાઈમ પાસ કરવા જોબે નથી જવાની જરૂર, તોય જોબ કરવી પડે, ગોતવી પડે નાની નાની જોબ. પછી પાછા અમને ડાપણ કરીને કે શું કરીએ સ્વામી, આખી જિંદગી કરેલું હોય ને એટલે પછી ઘેર બેહવું ગમતું? અરે ભાઈ, મંદિરમાં ઘણી જગ્યા ખાલી છે, ઘેર બેહવું ના ગમે, આવો, અહીં બહુ સેવા હોય છે. ન્યા કોઈ પહોંચી નથી શકતું. આ જોબ કોઈથી થતી નથી, કારણ કે ઓલી જોબની ટેવ પડી છે. થોડુંક તો પાછું વળીને વિચારીએ કે આપણે ભગવાનના ભક્ત કહેવાઈએ અને આપણો ટાઈમ ના જાય, અને ટાઈમ પાસ કરવા માટે ગમે તે આપણે એક્ટિવિટી ગોતી નાખવી પડે, એ કંઈ ભગવાનનો ભગતના લક્ષણ પાકા નથી. ગુણબુદ્ધિવાળો છે, ગુણબુદ્ધિવાળો. ઘણાને ટાઈમ પાસ કરવા માટેનો કોઈ એક્ટિવિટી ગોતવી પડે, એને જો એક્ટિવિટી ના મળે તો એનો ટાઈમ જ પાસ ના થાય. કોઈ પણ એક્ટિવિટી ઊભી કરી દે છેવટે, કોઈ જગ્યાએથી ઊભી ના થાય એવી હોય તો ખોતરીને એક્ટિવિટી ઊભી કરે, પણ કે ટાઈમ તો મારો જાય એમ, મારે શું કરવાનું? ભગવાનનો ભગત એવો પ્રશ્ન પૂછે, મારે શું કરવાનું? એમ મારે શું કરવાનું? મારી પાસે કંઈ કામ ના હોય તો મારે કરવાનું શું? અરે ભાઈ, ઘણું કામ છે. મૂર્તિનું ધ્યાન કર, ભજન કર, ઘણી બધી કામ છે. ઘણા એવા હોય,
ઘણાને કામની જ ટેવ હોય કે એને મથવાની ટેવ હોય. હવે મથવાનું ના મળે કે મારે અહીં કરવાનું શું મંદિરમાં આવીને. એક ભાઈ હતા, બહુ વર્ષો પહેલાં અહીં મંદિરમાં આવતા હતા, મને કે હું એ મંદિરમાં આવું પણ મને કોઈ સેવા, મેં કોઈ સેવા અહીં હોય એ કરવી તમારે. પછી આવ્યા બે ત્રણ વખત ને પછી એને રસોડાની સેવા આપી, પીરસો. તો કે મને આ પીરસવાનું ને બધું ના ફાવે, પણ એ બધાની અંદર કોઈ મેનેજમેન્ટ કરવાનું હોય તો હું ખુરશે બેઠો મેનેજમેન્ટ કરું. મેં કીધું તો અહીં ઘણાય છે, અહીં મેનેજમેન્ટ કરવાવાળાની ખોટ નથી અમારે. એટલે તમે એવું કરો, ડીશ લઈને તમારે જમી લેવું, કથામાં બેવું. તો કે પણ કથામાં બેહીને મારે કરવાનું શું, મારે તો કોઈ એક્ટિવિટી જોઈએ, મારે લાયક કોઈ એક્ટિવિટી આપો. તો મેં કીધું આ એક્ટિવિટી તમને આપી, વેક્યુમ કરવાનું સાફ સફાઈ. તો કે એ ના ફાવે, મને ટેબલ ખુરશીવાળી એક્ટિવિટી આપો. મેં કીધું એ તો તમે અમારે ત્યાં ઉપર રહો, ટેબલ ખુરશી એક આપી દઈએ તમને, એની એક્ટિવિટી ઉપર મળે, એ તો અઘરું છે. હવે મંદિર નથી આવતા, છ મહિને બાર મહિને ક્યારેક આવી જાય. આવી એક્ટિવિટી માટે આપણો ટાઈમ જાય, આવી એક્ટિવિટી માટેના આપણા વિચારો, ભગવાનની એક્ટિવિટી માટેનો વિચાર નહીં, એ તો બહુ મોટી ખોટ કહેવાય. હા, ઠેક છેલ્લે કિનારે પહોંચવાવાળાને આવું થાય ને એને ખોટ કહેવાય. જુવાનને એમ તો થાય, હાલો જુવાન છે, થનગનતું લોહી હોય એટલે એને તો જોઈએ કંઈક. પણ હવે જેની કિનારે નાવડા પહોંચવાના છે એની એક્ટિવિટી જોઈએ તો હજુ એ જુવાનના જુવાન જ રહેવાના. ભગવાન ભજવામાં વૃત્તિઓ લગાડવી, જેનાથી જ્યારે એવા કિનારે પહોંચવાના વાન થાય ને ત્યારે એમાં પરોવાઈએ, નહીં તો ના પરોવાઈએ. અમે ત્યાગી ના પરોવાઈએ અને તમે ના પરોવો. મહારાજ પણ ઉત્સવ સમય કરતા ને, મહારાજ કે કાંકરીએ ગયા નહોતા ને ઉત્સવ થયો નહોતો, એનો અર્થ શું છે? એનો અર્થ એ અમને લાગુ પડે ને તમને લાગુ પડે. અમારે નિવૃત્તિ પરાયણ થઈને થોડી થોડી અંતર્વૃત્તિ ને એકાંત વૃત્તિ કરવી પડે, તો સમયે જ્યારે કિનારો આવે ત્યારે આપણે ભગવાન ભજાય. નહીં તો પછી જે દિવસ હાથ પગ ના ચાલે તો અમે આજે આ બધી પ્રવૃત્તિ કરતા હોય કોઈ દી ના કરવાની થાય, અથવા કાલ યુગ બદલાઈ જાય ને તો અમારાથી વધારે બુદ્ધિશાળી શક્તિશાળી સંતો ભક્તો હોય ને એના દ્વારા બધી સત્સંગની પ્રવૃત્તિ કરવાની થાય ને તેથી માળા કરીને ભજન કરવાનું થાય ને તેથી મુંજારો થાય કે હવે મારે શું કરવાનું. અરે ભાઈ તારે શું કરવાનું, શું તારે તો સારામાં સારો આ તો સમય આવ્યો, હવે ભગવાનમાં જોડાવાનો બહુ સારો સમય આવી ગયો. આવો ભગવાનનો ભગત જોઈએ. ધ્રુવજીની જેમ જંગલમાં જવાની જરૂર નથી, પણ ઘેર બેઠા જંગલ જેવા વિચારો કરી રાખવાની અને એ પ્રકારની પ્રવૃત્તિ કરવાની ચોક્કસ જરૂર છે. પડે પડે ભગવાનના ભજનમાંથી ધ્રુવજીને વિરામ નથી પામતા. ભગવાનના ભજનમાંથી વિરામ ના પામે એ જ ભગવાનનો ભક્ત. ભગવાનના ભજન એ જ જેનો આરામ હોય એ જ ભગવાનનો ભક્ત. ભગવાનના ભજન જેનો ખોરાક હોય અને ભગવાનનું ભજન એ જ જેની નિંદ્રા હોય એ જ ભગવાનનો પાકો ભક્ત છે. બાકી આપણે બધાય હજુ એ માર્ગે ચાલેલા પ્રાકૃત ભક્તો છીએ. તનને રાખ્યું છે તપમાં, મન રાખ્યું છે મહાપ્રભુ માય, તેહ વિના તન મન બીજે રાખ્યું નથી કહું ક્યાંય. તનને તપમાં રાખ્યું છે, મનને મહાપ્રભુ માં રાખ્યું છે, આના વિના તન મન બીજે રાખ્યું નથી. આવા ધ્રુવજી છે નિષ્કુળન સ્વામી કે જેને તન અને મન, તનને તપમાં રાખે મનને ભગવાનમાં રાખે. કેટલું સરસ. તનને જે તપમાં રાખે ને એટલે તન કંટ્રોલમાં રહે, અને મનને જે ભગવાનમાં રાખે ને એનું મન ભગવાનના ચરિત્રોથી ગૂંચાયેલું રહે. આ બે જેને થઈ ગયું કામ પૂરું થઈ ગયું. અને મન ભગવાનમાં તો જ રહે તન તપમાં હોય. તન તપમાં ના હોય, ગળા સુધી ખાઈને ચાર ઓળકાર ખાતો હોય એ વરી કાંઈ એનું મન ભગવાનમાં રહે, સીધું ઓશિકું ગોતે કહટાય, સીધું જ ઓશિકું ગોતે કે હવે થોડી વાર હોઈ જવું પડશે. કોણ છે? તો કે ભગવાનનો ભગત. પછી પાછો ચાર ઓળકાર ખાઈને કહું કે ઠાકોરજીને બહુ ધરાવી દીધા. ઠાકોરજીએ ક્યાં કીધું તું કે ભાઈ તું આપ આપ કર? ઠાકોરજીને તો એવું છે કે તું ભજન કર. ઠીક છે, ક્યારેક એકવાર જમી લીધું હોય તો, પણ રોજ બરાબર કહટાઈને જમીન હોઈ જાય. અને પછી શું કે ઠાકોરજીને બહુ જમાડી લીધા. ઠાકોરજી કે ભાઈ હવે તારે ને મારે લેવા દેવા હું છે, મારું નામ હું કરવા બગાડે છે. ઠાકોરજીને બહુ જમાડી લીધા. ભગવાન કે મેં કીધું તું તને કે આટલો બધો કહટાઈને જમ, થોડું ભજન થાય એવો રહે, થોડો તું કંઈક સત્સંગની સેવા કરે એવો રહે, પણ ના રહે. તપ, તનને જે તપમાં રાખે અને મનને જે મહારાજમાં રાખે એ ભગવાનનો પાકો ભક્ત છે. જોઈ તપ એ જનનો,
બાળપણનો બહુ પેર, માનવ દાનવ દેવતાને કહો કેમ નાવે મને મેર. આવું તપ જ્યારે જોવે, પાંચ વર્ષના બાળકનું તપ જોવે ત્યારે કોને મેર ના આવે, કોને એની ઉપર દયા ના આવે? માનવ દાનવ દેવતા બધાને એની પર મેર આવે. પણ જ્યારે ધ્રુવજી આવું તપ આદર્યું ત્યારે એના તપના તેજથી ત્રિલોકીની અંદર ધ્રુવજીનો જય જયકાર થવા લાગ્યો. બધે તપ એટલું બધું વ્યાપી ગયું કે આખું બ્રહ્માંડ ધ્રુવજીના તપથી તપવા લાગ્યું. ભગવાન સાથે એક થઈ ગયા. દેવતાઓ બધા ભાગીને ગયા ભગવાન પાસે. ભગવાનને કે આ ધ્રુવજીને નિવૃત્ત કરો તપમાંથી, નહીં તો એમના તપના તેજની અંદર બ્રહ્માંડ બળી જશે એવું લાગે છે. પૃથ્વી એક બાજુ નમવા લાગી છે, મૃત્યુરોગના લોકોની પણ દશા બગડી જશે એવું લાગે છે. માટે તમે જાઓ, ધ્રુવજીના તપનું હવે નિવૃત્તિ કરો. ભગવાન પણ ત્યારે વિચારે છે, દેવતાઓને કહે છે, જાઓ, હું તો હવે ધ્રુવજી પર બહુ રાજી થયો છું અને હું એમના તપની નિવૃત્તિ કરાવીશ. વિષ્ણુ તેહને વિલોકીને રીઝ્યા અતિ રમાપતિ, નિષ્કુળાનંદ કહે નાથજી ઈચ્છા દેવા પૂરણ પ્રાપ્તિ. આવું ધ્રુવજીનું તપ જોયું ત્યારે ભગવાન અતિશય રાજી થઈ ગયા. જે સાચો થઈને મંડે એની પર ભગવાન રાજી થાય છે, એને ભગવાન દર્શન દે છે, એને ભગવાન અનુભૂતિ કરાવે છે, એની બાજુ ભગવાન દોડીને આવે છે. એ જ ન્યાયે બાળ ભક્ત ધ્રુવજી માટે ભગવાન દોડીને આવ્યા અને ભગવાન દોડીને આવીને ઊભા છે. ધ્રુવજી આંખ બંધ કરીને એક પગે ઊભા, એક અંગૂઠા પર ઊભા ઓમ નમો ભગવતે વાસુદેવાય કરે છે. ભગવાન દૂરથી ઊભા ઊભા જોયા કરે છે. ધ્રુવજી બાજુ બહુ વાત્સલ્ય ભગવાનને છે. ભગવાન એમ વિચારે છે, મારો ભગત મને ક્યારે જોવે, ધ્રુવ મારી સામું ક્યારે જોવે. ઓહો, આખી દુનિયા એમ વિચારે, ભગવાન મારી સામું ક્યારે જોવે. જ્યારે ધ્રુવજી જેવા એક બાળ ભક્ત એની ભક્તિને જોઈને, એનું તપ અને એની ભગવાન પ્રત્યેનું મન જે એને રાખેલું છે એને જોઈને પરમાત્મા એમ વિચારે છે, આ મારી સામું ક્યારે જોવે. કેટલું વિપરીત, તમે વિચારો. આવા ભક્ત જે થયા, કરોડો વંદન છે. જેને ભગવાન વાટ જોવે કે આ મારી સામું ક્યારે જોવે. આ જગતના તુચ્છ જીવો છે ને, અલ્પબુદ્ધિના અજ્ઞાનીઓ, એને એક એક્ટર આવ્યો હોય ને, લાખ માણસ ભેગું થયું હોય ને, તેને એમ થાય એ મારી સામું ક્યારે જોવે. કોઈ રાજકારણી વ્યક્તિ હોય ને, તેને એમ થાય એ મારી સામું ક્યારે જોવે. હવે લાખ માણસ બેઠું હોય, ઓલો સ્ટેજ ઉપરથી પ્રવચન કરતો હોય, તે આમ જોવે ને તો આ દિશામાં બેઠેલા હજારો હોય, એ બધાએ આમ ઊંચા થઈને તાળીઓ પાડે કે ભાઈ હા, અમારા મોટા ભાગ ખુલી ગયા, અમારી પર દ્રષ્ટિ પડી. હવે ઓલાને કોઈ દેખાતું ના હોય, એ લાખમાં પહેલી લાઇનમાં કોણ બેઠો છે એ ના દેખાય. એનાથી 200-500 ફૂટ દૂર બેહાડી હોય પહેલી લાઇન, એને તો ખાલી માણસો જ દેખાય, આમ ઢગલાબંધ માથાઓ દેખાય, કોઈને પર્સનલ એકેય નહીં એને દેખાતો ના હોય. પણ ઓલા 1000 ને 5000 ને એવું લાગે કે આમ જોયું એટલે આપણને નજર મળી ગઈ, આપણને નજર મળી ગઈ. પણ એવો કોઈ મોટો હોય, જે ગણાતો હોય કે જેની નજર બધા મેળવવા પ્રયત્ન કરતા હોય, એ એવું વિચારે કે આ લાખ માણસ બેઠું છે ને, એમાં છેલ્લી લાઇનમાં બેઠેલો ઓલા ગામનો આવેલો એક માણસ છે ને, એ મારી સામું જોવે ને તો બહુ સારું. એ વાત ક્યારેય શક્ય બને એવી નથી. પણ ધ્રુવજીની ભક્તિએ અનંત કોટી બ્રહ્માંડોમાં ભગવાનના ભક્તો ભક્તો ભરેલા છે, એવા ભક્તો એ બધાય ભગવાન બાજુ જોવે, ભગવાન મારી સામું જોવે તો સારું. અને એવા પરમાત્મા આજે ધ્રુવજી આમ આંખ બંધ કરીને તપ કરે છે, ત્યાં હામાં ઊભા રહીને આમ જોયા કરે છે વાટ, કે આ મારો ભગત મારી સામું જોવે તો બહુ સારું. હજુ ધ્રુવજી આંખ બંધ કરી ભગવાનના મંત્રમાં મસ્ત છે. પોતાના હૃદયમાં રહેલા ભગવાનની મૂર્તિ એને ધારીને ધ્રુવજી ત્યાં ભજન કરે છે. ભગવાન એની સામે વાત્સલ્ય નજરથી જોઈને ઊભા છે. નિષ્કુળાનંદ સ્વામી અહીં સુધીની કથા કીધી, આગળની કથા સ્વામી આપણને આગળ સંભળાવશે. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણ નીલકંઠમ ભજે ઘનશ્યામ મહારાજની જય.